લોકડાઉન ના કારણે બંધ થયેલી આરટીઓ આગામી તારીખ 4 જૂન થી શરૂ થશે અને તમામ પ્રકારની કામગીરી એપોઇન્ટમેન્ટ ના આધારે કરવામાં આવશે, જ્યારે લોકડાઉન ને કારણે લર્નિંગ અને પાકા લાયસન્સ ની ડેટ એક્સપાયર થઈ હશે તેવા લાયસન્સ ધારકો આગામી તારીખે 31 જુલાઈ સુધી રિન્યુ કરાવી શકશે। आगामी तारीख 4 जून थी आरटीओ शुरू थई रही छे, त्यारे आरटीओ मां लाइसेंस ने दंड भरवा सहित नी कामगीरी माटे आवनार माटे कोरोना वायरस ना संक्रमण थी बचवा कोविड-19 नी गाइडलाइन नु चुस्तपणे पालन करवानुं नक्की करवामां आव्युं छे, जेमां सोशियल डिस्टन्सिंग पर खास भार मुकवामां आव्यो छे। आ उपरांत आरटीओ मां लाइसेंस के अन्य कोई पण कामगीरी माटे एपॉइंटमेंट लेवी फरजियात रहेशे अने तेना पुरावा रूपे हार्ड कॉपी अथवा तो मोबाइल मां एपॉइंटमेंट लेटर डाउनलोड करेलो होवो जरूरी छे, जेथी आरटीओ मां बिनजरूरी આવનાર ઉપર એક રીતે પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે। આ ઉપરાંત લોકડાઉન શરૂ થયું ત્યારબાદથી મે 31 સુધીના સમયગાળામાં જેઓના લર્નિંગ લાયસન્સ કે પાકા લાયસન્સની ડેટ એક્સપાયર થતી હોય તેવા લોકો માટે આગામી 31 જુલાઈ સુધી તેઓ રિન્યુ કરાવી શકશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે। જો કે આ લોકોને પણ અપોઇન્ટમેન્ટ ફરજિયાત લેવાની રહેશે અને જો અપોઇન્ટમેન્ટ મુજબ હાજર નહીં રહેશે તો પુનઃ અપોઇન્ટમેન્ટ લેવાની રહેશે। આરટીઓની તમામ પ્રકારની કામગીરી માટે અધિકારી કર્મચારી અને મુલાકાતીએ એકબીજાથી 1 મીટરનું સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવું ફરજિયાત છે। આરટીઓ અને નગરપાલિકા ખાતેથી જે લર્નિંગ લાયસન્સ આપવામાં આવે છે તે વિસ્તાર કન્ટેનમેન્ટ વિસ્તારમાં આવતો હોય તો ત્યાંની અપોઇન્ટમેન્ટ આપવામાં આવશે નહીં। HSRP નંબર પ્લેટ માટે અરજદારોને બપોરે 3 વાગ્યા બાદ આવવાનું રહેશે। DK ચાવડા, ઇન્ચાર્જ આરટીઓ સુરત। હવે જે રાજ્ય સરકારની જે ગાઈડલાઇન છે તેમજ અમારી વડી કચેરી કમિશનર ઓફ ટ્રાન્સપોર્ટની જે ગાઈડલાઇન છે તે અંતર્ગત આરટીઓ આવતી 4 તારીખથી કાર્યરત થશે। તો ખાસ કરીને સુરતની મોટરિંગ પબ્લિકને હું જણાવવા માંગુ છું કે હવે પછીની જે આપણી કાર્યપદ્ધતિ છે કોવિડ-19 સાથે, તો તે અંતર્ગત દરેક અરજદારે અપોઇન્ટમેન્ટ લઈ અને આવવાનું રહેશે। જેમનું અપોઇન્ટમેન્ટ હશે એમને જ કામ થશે। આ ઉપરાંત એક ક્વેશ્ચન ઘણા બધાને હોય છે કે કાચું લાયસન્સ જે લોકડાઉન દરમિયાન એક્સપાયર થઈ ગયું છે તો તેના માટે સરકારની ગાઈડલાઈન મુજબ 31 જુલાઈ સુધીનું ડેટ એક્સટેન્ડ થયેલ હોય તો એવા અરજદારોએ પણ નવી અપોઇન્ટમેન્ટ લઈ અને આરટીઓ ખાતે સર્વિસ માટે આવી શકે છે। સાબી સૈયદ સાથે સોનલ ટોપીવાલા, દિવ્યાંગ ન્યૂઝ, સુરત।